विद्यार्थी मित्रों धोरण 11 आज आप आगळनी थियरी तरफ जईशुं। हवे अगाउना वीडियो लेक्चर में आपणे सरेराश वेग सरेराश झड़प विशे चर्चा करी। तो सरेराश वेग माटे महत्वनुं शुं हतुं? एनुं सूत्र हतुं के सरेराश वेग बराबर स्थानांतर भाग्या समयगाळो। तो अहींया सरेराश वेगने ध्यानमां लईने आपणे थोड़ीक आलेख उपरथी शुं जवाब आवे एनी चर्चा करवानी छे। अने ए गुणनी अंदर आ प्रश्न पूछाय छे अने नीट माटे पण एटलुं जरूरी छे। तो अहींया आलेख द्वारा आपणे समजीशुं सरेराश वेग। तो विद्यार्थी मित्रों टाइटल कंईक आवुं छे के स्थानांतर विरुद्ध समयना आलेख। एक्स विरुद्ध टी ना आलेख। विद्यार्थी मित्रों આપણો પહેલો આલેખ, ત્રણ ચાર આલેખની ચર્ચા કરવાની છે। સ્થાનાંતર હંમેશા મીટરમાં લઈએ છીએ અને સમય વિદ્યાર્થી મિત્રો શેમાં લેવાય છે? સેકન્ડમાં। અહીંયા આપણે ગમે મૂકીએ। હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા ધારો કે સમયગાળો સેકન્ડ આપણે લઈએ, બતાવી શકીએ છીએ સમયગાળો 20, 40, 60, 80 અને 100 સુધી। અહીંયા ધારો કે સ્થાનાંતર 2 મીટર, 4 મીટર અને 6 મીટર સુધી બતાવે। હવે વિદ્યાર્થી મિત્રો આ જે પહેલી આકૃતિ છે એને નંબર 1 આપ્યો છે, આવે પછી બતાવી દઈએ। હવે સ્થાનાંતર વિરુદ્ધ સમયનો આલેખ પણ હજી અધૂરો છે। અહીંયા હું એકદમ આડી લાઈન બતાવું છું વિદ્યાર્થી મિત્રો, એક આવો આલેખ છે। તો આલેખ શું સૂચવે છે? એક્સ અક્ષ ઉપર સમયના મૂલ્યો છે, વાય અક્ષ ઉપર સ્થાનાંતરના મૂલ્યો છે। તો અહીંયા આ લાઈન આડી મેં બતાવી, વાય અક્ષ ઉપર ધીમે ધીમે, એ તો કેવી બતાવે છે? એક્સ અક્ષને સમાંતર બતાવે છે, વાય અક્ષ એ એક્સ અક્ષની સમાંતર છે। એટલે કે સ્થાનાંતરનું જે મૂલ્ય છે એ સમયને અહીંયા સમાંતર બતાવ્યું છે। એટલે કે આનો આલેખ અક્ષને સમાંતર મળે છે। કેમ મળે છે? આ અક્ષને મૂલ્ય કેમ મળે છે? સમાંતર મળે છે। બીજો આલેખ વિદ્યાર્થી મિત્રો આપણે લઈએ, એ પણ સ્થાનાંતર વિરુદ્ધ સમયનો લેવાનો છે। સ્થાનાંતરનું મૂલ્ય મીટરમાં, સમય સેકન્ડમાં। હવે વિદ્યાર્થી મિત્રો હવે આપણે મૂલ્ય બતાવતા નથી, પરંતુ સમજ માટે અહીં એક સુલેખ રેખા બતાવી ઉગમ બિંદુમાંથી પસાર થાય છે। એટલે સ્થાનાંતર વિરુદ્ધ સમયનો આલેખ હોય ત્યારે શું મળે? સ્થાનાંતર અને સમયનો ગુણોત્તર એટલે શેનું મૂલ્ય આપે? વેગનું। વી મળે, વી બરાબર એક્સ અપોન ટી। હવે એ છે તો આલેખ શું કહે છે? તો અહીંયા પદાર્થ અચળ વેગથી ધન દિશામાં ગતિ કરે છે, આપણે એવું કહી શકીએ છીએ। એટલે આનો ઢાળ પણ શું મળે? ઢાળ શું દઈએ? તો આનું ઢાળ પણ આપણને ધન મળે છે। આના ઉપરથી તમે મૂલ્ય આપી નાખો તો ઢાળ શોધી શકો છો। ઓ છે અહીંયા, એ નામ આપીએ, અહીંયા બી આપીએ, અહીંયા સી આપીએ, તો ઢાળ આપણે આના ઉપરથી શોધી શકીએ છીએ વિદ્યાર્થી। તો ઢાળ પણ કેવું મળે છે? ધન, કારણ કે પદાર્થ પોતે અચળ વ્યક્તિ સીધી દિશામાં ગતિ કરે છે એટલે એનો ઢાળ ધન મળે। હવે ત્રીજી આકૃતિ છે વિદ્યાર્થી મિત્રો, કંઈક આવું આલેખ છે, એ પણ સ્થાનાંતર વિરુદ્ધ સમયનો જ છે। એનો ઢાળ કંઈક આવું છે, ઉગમ બિંદુમાંથી સીધો અહીંયા પસાર થાય છે, વાય અક્ષ ઉપરથી આમ આવે છે, છે આની ગતિ કેવી? સુરેખ ગતિ, પણ આની ગતિ
એટલે પદાર્થ અચળ વેગથી તો ગતિ કરે છે, પરંતુ એનો વેગ કેવો મળે છે? ઋણ મળે છે. એટલે કે મળતો એનો વેગ ઋણ છે અને એનો ઢાળ પણ શું આવે? ઋણ આવે છે. સીધી દિશામાં ગતિ હોય તો ઢાળ ધન હોય, આ રીતે હોય તો ઢાળ ઋણ હોય છે. જો વિદ્યાર્થી મિત્રો ચોથી આકૃતિ છે કે સ્થાનાંતર વિરુદ્ધ સમયનો આલેખ લઈએ અને જો પદાર્થમાં થતી ગતિ આવી હોય તો આ પદાર્થ હોય, એટલે કે પદાર્થ અનિયમિત વેગથી ગતિ કરે છે, પોતાની મેળે જેમ એને ફાવે તેમ ગતિ કરે છે, એટલે કે એનો ઢાળ આપણે શોધી શકતા નથી અને અનિયમિત વેગથી ગતિ કરે છે એવું જ કહી શકીએ. એટલે કે વિદ્યાર્થી મિત્રો તમને પ્રશ્ન પૂછાય પરીક્ષામાં તો આવા ત્રણ કે ચાર આ પ્રકારના આલેખ આપ્યા હોય અને તમને પૂછવામાં આવે કે આમાંથી કયા પદાર્થનો વેગ ઋણ છે અથવા એનો ઢાળ ઋણ છે તો આપણે કઈ આકૃતિ આવે? તો આ ત્રીજા નંબરની આવે. એવું કે કયો પદાર્થનો વેગ અક્ષને સમાંતર રેખા મળે છે તો આના પરથી આપણે સમજી શકીએ કે આકૃતિ એક આવે. કયો પદાર્થ અનિયમિત વેગથી અથવા અનિયમિત અચળ વેગથી ગતિ કરે છે? ચોથા નંબરની આકૃતિ આવે. એમ કે ક્યારે પદાર્થનો ઢાળ ધન હોય છે અથવા એનો સરેરાશ વેગ હંમેશા ધન મળે છે તો આ પ્રકારની આકૃતિ આવે છે. આવું સરેરાશ વેગ માટે આપણે સમજ્યા. આવું જ આપણે આગળની એક થિયરી લઈશું કે સરેરાશ પ્રવેગ લઈશું. એટલે સરેરાશ પ્રવેગ લઈએ પહેલાં ટૂંકમાં તત્કાલીન વેગ અથવા તાક્ષણિક વેગ અને ઝડપ, વેગ અને ઝડપ માટે આપણે એને ટૂંકમાં જ સમજાવી દઈશું વિદ્યાર્થી મિત્રો. તો તત્કાલીન વેગ, હવે તત્કાલીન અથવા તાક્ષણિક એટલે સૂક્ષ્મ સ્વરૂપની વાત છે. તમે વિદ્યાર્થી મિત્રો ધોરણ અગિયારમાં આપણે શરૂઆત કરી એ પહેલાં વિકલનની વાત કરી, એટલે આપણે વિકલનની ચર્ચા કરી ચૂક્યા છીએ કે વિકલન કેવી રીતે કરી શકાય એના સૂત્રો દ્વારા મેં તમને સમજાવ્યું છે. તો વિકલનની અંદર આ સૂક્ષ્મ અથવા તત્કાલીન અથવા તાક્ષણિકની આપણે વાત કરી ચૂક્યા છીએ કે વિકલનનું સૂત્ર હતું બી બરાબર ડીએક્સ બાય ડીટી. તો એના સંદર્ભમાં જ આપણે વાત કરીએ તો તત્કાલીન વેગ અથવા તાક્ષણિક અને ઝડપ, આમ તો ઝડપ અને વેગ એક જ ભૌતિક રાશિ નથી, જરા છે બંનેનો એકમ ભલે સમાન મીટર પ્રતિ સેકન્ડ, પરંતુ ઝડપ આપણે અદિશ રાશિ કહીએ છીએ, વેગ છે એ સદિશ રાશિ કહીએ છીએ. તત્કાલીન વેગની વાત કરવામાં આવે ત્યારે આપણે એવું કહીએ છીએ, તત્કાલીન વેગ માટે એવું કહી શકીએ કે આપેલ સમયગાળામાં પદાર્થ કેટલા વેગથી અથવા કેટલી ઝડપથી ગતિ કરે છે તે આપણે જાણી શકીએ છીએ, પરંતુ આપેલા સમયગાળામાં તત્કાલીન જુદા જુદા એટલે કે તાક્ષણિક સમયે પદાર્થ કેવી ગતિ કરે છે એ જાણી શકતા નથી. એટલે કે જુદા જુદા સૂક્ષ્મ સમય એકદમ સેકન્ડ કરતાં પણ ઓછા સમયગાળા માટે પદાર્થ કેટલા વેગથી ગતિ કરે છે એના માટે અહીં આપણે સૂક્ષ્મ સમયગાળો એટલે કે સમયગાળાને ડેલ્ટા ટી લક્ષમાં લઈએ. ડેલ્ટા એટલે આમ તો આપણે તફાવતના સ્વરૂપમાં લઈએ છીએ, અહીંયા સૂક્ષ્મ સ્વરૂપમાં પણ આપણે ડેલ્ટા ટી લઈએ છીએ, ત્યારે આપણે જાણીએ છીએ કે સરેરાશ વેગ, આનું સૂત્ર આપણે જાણીએ છીએ, વેગ બરાબર સ્થાનાંતર ભાગ્યા સમયગાળો તો આપણે કીધું હતું કે એક્સ ટુ માઇનસ એક્સ વન અપોન ટી ટુ માઇનસ ટી વન. તો આની ટૂંકમાં આપણે લખતા હતા કે વી બાર બરાબર ડેલ્ટા એક્સ અપોન ડેલ્ટા ટી અથવા વી બરાબર ડેલ્ટા એક્સ અપોન ડેલ્ટા ટી. તમે તત્કાલીન વેગની વાત કરવી હોય તો અહીંયા આપણે લિમિટના ફોર્મમાં સૂત્રને લખવું પડે છે કે લિમિટ ડેલ્ટા એક્સ ટેન્સ ટુ ઝીરો
डेल्टा एक्स अपॉन डेल्टा टी बराबर चला फॉर्म ऑफ एरर डी ना फॉर्म ऑफ डीएक्स बाय डीटी। तो आ શું છે તો આ તમારો વેગ છે એ x નો t ની સાપેક્ષે વિકલિત વિધેય છે એટલે કે આપણે વિકલનનું સૂત્ર ભણી ગયા હતા v બરાબર dx by dt। તો વિદ્યાર્થી મિત્રો આ છે તત્કાલીન વેગ અથવા તાત્કાલિક વેગ એના માટે એનો એકમ પણ મીટર પ્રતિ સેકન્ડ છે વેગ પોતે સદિશ રાશિ છે ઝડપ અદિશ રાશિ છે। तो तत्कालीन वेग माटे महत्वम विकृतता संपूर्ण सूत्र याद रखो छे v बराबर dx बाय dt। हवे विद्यार्थी मित्रों अपने सरेराश प्रवेग अथवा प्रवेग तरफ ध्यान आपीशु। तो प्रवेग એટલે શું तो प्रवेग એટલે विद्यार्थी मित्रों वेगमां થતો ફેરફારનો સમય દર। तो वेग में થતો ફેરફારનો સમય દર એટલે કે જો સરેરાશ વેગ માટે સ્થાનાંતર ભાગ્યા સમયગાળો તો સરેરાશ પ્રવેગ બરાબર વેગ માં થતો ફેરફાર ભાગ્યા સમયગાળો। એટલે a બરાબર આપણે લખી શકીએ v2 માઈનસ v1 अपॉन टी टू माइनस टी वन। तो देयरफॉर ए बराबर शू था डेल्टा वी अपॉन डेल्टा टी। प्रवेग नो एकम शू था विद्यार्थी सूत्र तो पारिवारिक सूत्र में पण आपणे भणी गया छीए मीटर प्रति सेकंड स्क्वेर। प्रवेग पोते पण केवी राशि छे सदिश राशि छे विद्यार्थी। तो आपणे प्रवेग नी वात करी એમાં પણ જો તત્કાલીન પ્રવેગની વાત કરવાની હોય તો એને પણ આપણે આ જ રીતે સૂત્ર મૂકી શકીએ છીએ પરંતુ અહીંયા એ બરાબર dv / dt થાય એટલે કે એ બરાબર આપણે એવું પણ લખી શકીએ v સ્ક્વેર x / dt સ્ક્વેર। વેગનું સમયની સાપેક્ષે વિકલન કરી તો આપણને પ્રવેગ મળે છે પરંતુ સ્થાનાંતરનું બે વખત વિકલન કરીએ તો આપણને પ્રવેગ મળે છે। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે પ્રવેગ વિશે ચર્ચા કરી હવે આપણે ઉદાહરણ વિશે ચર્ચા કરીશું। ઉદાહરણ ત્રણ પૂછે x અક્ષને અનુલક્ષીને ગતિ કરતા એક પદાર્થનું સ્થાન આપણને આપ્યું છે x બરાબર a plus b into t square। આપણે સમીકરણ આપ્યું છે વડે દર્શાવ્યું છે પદાર્થના સ્થાનનું આપ્યું છે એવું કહે છે કે જ્યાં a બરાબર છે 8.5 મીટર b બરાબર 2.5 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર અને t નું માપન સેકન્ડમાં કરેલ છે t બરાબર 0 સમયે તેનો વેગ કેટલો હશે શોધવાનું છે t બરાબર 0 સમયે વેગ કેટલો અને t બરાબર 2 સેકન્ડ અને 4 સેકન્ડ વચ્ચે સરેરાશ વેગ કેટલો હશે અથવા v કેટલો હશે આ શોધવાનું છે। તો સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણને આ સમીકરણ જે આપ્યું છે x બરાબર a પ્લસ b into t square આને કહી સમીકરણ નંબર 1 અને સમયની સાપેક્ષે વિકલન કરીએ તો v બરાબર લખીએ dx / dt બરાબર b / dt x ની જગ્યાએ સૂત્ર મૂકી દઈએ a plus bt square। અહીંયા અચળ છે એટલે આનું વિકલન શું થાય 0। વિકલનમાં શું છે જેની સાપેક્ષે હોય એનો ઘાતાંક છે આધાર તરીકે આગળ જાય અને જે ઘાત છે એમાંથી એક ઓછી થાય એટલે બે આગળ જાય પ્લસ 2 b ઇન્ટુ t ની 1 ઘાત એટલે v બરાબર આપણને મળ્યું 2 bt। હવે
આની અંદર આપણે બીની વેલ્યુ મૂકી દઈએ વિદ્યાર્થી મિત્રો, કારણ કે એનું મૂલ્ય છે 2.5 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, એ તો છે ને, અને મૂલ્ય મૂકી દઈએ 2 × 2.5 × p 25 લખેલા થાય 0.05 t, એટલે વેગ કેટલો મળે વિદ્યાર્થી મિત્રો? આપણને કહ્યું છે કે ટીનું માપન સેકન્ડમાં છે, એટલે ટી બરાબર 0 સમયે તેનો વેગ કેટલો છે? અત્યારે આપણે બી બરાબર 5 t મળ્યું. હવે આપણે કહીએ કે ટી બરાબર 0 સમયે આ બી બરાબર 5 t મળ્યું, એની અંદર જો ટી બરાબર 0 મૂકી દઈએ તો આપણને બી બરાબર શું મળે? 0 જ મળે, કારણ કે 0 સાથે કોઈ પણ વેલ્યુ ગુણીએ તો એનું મૂલ્ય શું મળશે? 0. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે લેવાનું છે કે ટી બરાબર 2 સેકન્ડથી ટી બરાબર 4 સેકન્ડની વચ્ચે સરેરાશ વેગ કેટલો હશે? તો સરેરાશ વેગ બરાબર સૂત્ર શું છે? બરાબર સ્થાનાંતર ભાગ્યા સમયગાળો, એટલે કે કોનું સ્થાનાંતર? તો 4 સેકન્ડ માટેનું માઇનસ 2 સેકન્ડ માટેનું સ્થાનાંતર ભાગ્યા સમયગાળો, એટલે ટી 4 − 0 એટલે કે 2 સેકન્ડ, 4 − 2, હવે x4 સમીકરણ આપણું x બરાબર કયું છે? a + bt² તો x4 બરાબર શું થશે સૂત્ર? a + b સમયગાળો, ટીની જગ્યાએ શું લેવાનું છે? 4 સેકન્ડ, એટલે 4 નો વર્ગ એટલે કેટલો થાય? 16, એટલે અહીંયા થશે 16. તમે આ રીતે સીધું ન ફાવે વિદ્યાર્થી મિત્રો, તો તમે આ રીતે મૂકી શકો છો કે x4 બરાબર a + b, સેકન્ડ કેટલું લેવાનું છે? 4 નો વર્ગ, તો a + 16 b. આ રીતે 2 સેકન્ડ મૂકીને પણ કરી શકો છો, તો x2 બરાબર આપણે સીધું મૂકી શકીએ a + b 2 નો સ્ક્વેર બરાબર શું થશે? a + 4 b. તો એ જ રીતે અહીંયા મૂકી દઉં માઇનસ, બ્રેકેટમાં મૂકી દઈએ a + b 2 નો સ્ક્વેર અપોન 2 − 4 − 2, એટલે શું થશે? 2 બરાબર અહીંયા a + 16 b માઇનસ તો શું બે એ 2 નો વર્ગ 4 4b ± −4b અપોન 2, તો બરાબર શું થશે? +a − 1 કેન્સલ, 16b − 4b એટલે કેટલા થશે? 12b. 12b ભાગ્યા 2 વિદ્યાર્થી મિત્રો કેટલું થશે? 6b. અને bની વેલ્યુ મૂકી દઈએ તો bની વેલ્યુ કેટલી છે? 2.5, તો 6 × 2.5 25 × 150 પોઈન્ટ અને 0 જતો રહે માટે વિદ્યાર્થી મિત્રો આપણને સરેરાશ વેગ મળશે 15 મીટર પ્રતિ સેકન્ડ² તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે વેગ પણ શોધ્યો, બી બરાબર 0 સમય આપણને મળે છે, ટી બરાબર 0 સમય વેગ, બી બરાબર 0 અને સરેરાશ વેગ બી બાર બરાબર મળે છે 15 મીટર પ્રતિ સેકન્ડ. તો આટલું આપણને સરેરાશ વેગનું મૂલ્ય મળે છે. આજના વિડીયો લેક્ચરમાં આટલું, હવે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આગળની ચર્ચા કરીશું.